नमस्कार विद्यार्थी मित्रों, आज फरी थी वीडियो लेक्चर नी अंदर आप सब विद्यार्थी मित्रों हार्दिक स्वागत है। आज एक विद्यार्थी मित्र एक नवो टॉपिक विषय आप चर्चा करवा जा रहा है और टॉपिक नु नाम है आर्थिक वृद्धि और आर्थिक विकास नो अर्थ और बने वच्चे नो तफावत। आ प्रश्न विषे थोड़ी वधारे स्पष्टता करूँ तो आ प्रश्न अपना माटे इम्पोर्टंट केम छे, तो 2019 साल में जो बोर्ड की जो परीक्षा लेवाई तेनी अंदर सेक्शन नंबर ई जो 5 गुण माटे नो विभाग छे, तो 5 गुण क्वेश्चन अंदर आ आर्थिक वृद्धि विकास वच्चे नो तफावत आपने पूछाई गयेलो छे। एटले आ वर्षे पण बोर्ड की परीक्षा की अंदर पूछावानी शक्यता खरी, एटले आ प्रश्न ने आपणे वधारे इम्पोर्टंट आपीने वधारे ध्यान आपीए तो वधारे सारुं। तो विद्यार्थी मित्रों शुरुआत करिए तो आर्थिक वृद्धि और आर्थिक विकास वच्चे आर्थिक वृद्धि आर्थिक विकास कोने कहेवाय तेनी आपणे व्याख्या थी शुरुआत करवा जई रह्या छे। तो सौथी पहला आर्थिक वृद्धि कोने कहेवाय विद्यार्थी मित्रों, तो आर्थिक वृद्धि एटले वस्तु अने सेवाना कुल उत्पादन प्रमाण में थतो वधारो तेने आपणे नाम आपीशुं आर्थिक वृद्धि। अने आ व्याख्या आपनार छे हेन्सन। हवे आ व्याख्या ने थोड़ी वधारे हुं तमने समजावुं तो वस्तु अने सेवा, वस्तु कोने कहेवाय के जेने आपणे नरी आंखे जोई शकीए, जेनी आपले करी शकाय, जेने आपणे नाम आपीए भौतिक वस्तु। अने सेवा, सेवा एने आपणे कहीशुं के जेने आपणे जोई शकता नथी पण ए सेवाने आपणे अनुभव करी शकीए छे। तो आ वस्तु अने सेवाना कुल उत्पादनमां थता वधाराने आपणे शुं नाम आपीशुं विद्यार्थी मित्रो, तो आर्थिक वृद्धि। अने सादी भाषामां कहेवुं होय तो आर्थिक वृद्धि कोने कहेवाय, तो आर्थिक वृद्धि एटले कोई पण वस्तु होय के सेवा होय तेमां थतो एकमात्र वधारो जेने आपणे नाम आपीशुं आर्थिक वृद्धि। आगळ थोड़ा वधीए तो सौथी पहेला आर्थिक विकास। हवे आर्थिक विकास कोने कहेवाय, तो आर्थिक विकास एटले वृद्धि प्लस परिवर्तन इज इक्वल टू आर्थिक विकास। वृद्धि प्लस परिवर्तन इज इक्वल टू आर्थिक विकास, आ व्याख्या आपनार छे जेराल्ड मेयर। हवे एनो मतलब एवो थयो के विकास कोने कहेवाय, तो विकास के वृद्धि नी अंदर जे परिवर्तन थाय छे जेने आपणे नाम आपीशुं आर्थिक विकास। आगळ बीजी एक व्याख्या आपेली छे माइकल टोडेरोए आपेली छे आर्थिक विकास नी व्याख्या, के आर्थिक विकास ए बहुपरिमाणीय प्रक्रिया छे। आर्थिक विकास ए बहुपरिमाणीय प्रक्रिया छे। ओ बहुपरिमाणीय कोने कहेवाय, तो बहुपरिमाणीय नो मतलब एवो थाय के कोई एक क्षेत्र में नहीं पण एक करता वधारे क्षेत्र नी अंदर जे विकास थाय छे तेने आपणे नाम आपीशुं बहुपरिमाणीय प्रक्रिया। हवे एक करता वधारे क्षेत्र क्या क्या, तो एक करता वधारे क्षेत्र एटले आर्थिक वृद्धि, आर्थिक प्रगति अने आर्थिक सुखाकारी, आ त्रणेयनो समन्वय इज इक्वल टू बहुपरिमाणीय प्रक्रिया, जे व्याख्या आपनार छे माइकल टोडेरो। विद्यार्थी मित्रों आपणे आ अर्थशास्त्रीओना नाम जे देखाई रह्या छे आ एटला माटे लखवा अने याद राखवा माटे एटला माटे इम्पोर्टंट छे के एक एक गुण एक गुणना शोर्ट क्वेश्चन में अने एमसीक्यू में आ त्रणे त्रण अर्थशास्त्रीओ नाम आपणे पूछाता होय छे, तेमनी व्याख्या पूछाती होय छे, एटला माटे आपणे सौथी वधारे ध्यान एनी उपर आपवानो प्रयत्न करीशुं। आगळ थोड़ा वधी विद्यार्थी मित्रों जे आपणो मुख्य टॉपिक छे अने मुख्य टॉपिक छे आर्थिक वृद्धि अने विकास वच्चेनो तफावत, बराबर। तो तेनी विषय आपणे थोड़ी घणी वधारे चर्चा करीए। तो सौथी पहेला आर्थिक वृद्धि शुं छे, तो आर्थिक वृद्धि घटना छे। आर्थिक विकास शुं छे, तो आर्थिक विकास प्रक्रिया छे। हवे घटना ने प्रक्रिया ने हूँ वधारे ऊंडाणपूर्वक तमने समजावुं तो सौथी पहेला आर्थिक वृद्धि घटना। हवे घटना जे होय ने आकस्मिक होय अने एनो समयगाळो बिलकुल टूंको होय छे, अने ज्यारे विकास जे छे एनी प्रक्रिया खूब ज लांबी होय छे अने चोक्कस दिशामां थती होय छे, अने एटला माटे आपणे एने नाम आपीशुं प्रक्रिया। बीजो मुद्दो, आर्थिक वृद्धि मात्र परिमाणात्मक बाबतोनो समावेश करे छे। एटले मीन्स के आर्थिक वृद्धि में कई बाबतोनो समावेश करी शकाय, तो परिमाणात्मक बाबतो। और परिमाणात्मक बाबतो एटले कई, तो परिमाणात्मक बाबतो एटले मात्र ने मात्र क्वांटिटी, जेने आपणे नाम आपीशुं जथ्थो। ज्यारे आर्थिक विकास जे छे ए परिमाणात्मक प्लस गुणात्मक आ बन्नेनो समन्वय आर्थिक विकासमां थतो जोवा मळे छे। एटले जथ्थो तो खरो ज, पण साथे साथे तेनी गुणवत्ताने पण अहीं ध्यानमां लेवामां आवे छे, एटले ए आर्थिक विकास कही शकाय छे। त्रीजो मुद्दो आपणे विद्यार्थी मित्रों लईए, आर्थिक वृद्धि कोनी पर भार मूके छे, तो आर्थिक वृद्धि अर्थतंत्रमां जे पण उपलब्ध साधनो छे ए उपलब्ध साधनोनी पुनः फाळवणी पर भार मूके छे। ज्यारे आर्थिक विकास जे छे ए आर्थिक विकास कोनी पर भार मूके छे, तो आर्थिक विकास जे छे जे अर्थतंत्रमां वण वपरायेला जे साधनो छे तो ए साधनोने फरीथी कई रीते वापरवा, तो तेनी पर भार कोण मूके छे, आर्थिक विकास भार मूके छे। तो आ बाबतने एक एक्जाम्पल नी मददथी समजावानो प्रयत्न करूं, तो आपणे एक विचारी लईए के कोई पण एक शाळानुं बिल्डिंग छे
અને શાળામાં એ શાળાના બિલ્ડિંગમાં એક ક્લાસરૂમ એવો છે કે જે ક્લાસરૂમનો વારંવાર ઉપયોગ થાય છે, જેમ કે ફર્સ્ટ આઠ એ ક્લાસરૂમની અંદર આઠમા વાળા વિદ્યાર્થીઓ બેઠેલા છે, કલાક પછી એના જ ક્લાસરૂમમાં નવમા વાળા વિદ્યાર્થીઓ બેસે છે, અને એના જ ક્લાસમાં એક કલાક પછી દસમા વાળા વિદ્યાર્થીઓ બેસે છે. એટલે એક જ ક્લાસરૂમનો ઉપયોગ ત્રણ કલાકમાં ત્રણ વાર થાય છે. અને એની જ બિલ્ડિંગમાં બાકીના ત્રણ ક્લાસરૂમ છે જે બિલકુલ લોકડાઉન છે, લોકડાઉન કે જેનો ઉપયોગ થતો નથી. તો આપણે આર્થિક વિકાસની અંદર આ જ બાબતને ફરીવાર કન્ટિન્યુ કરીએ આ જ એક્ઝામ્પલને, કે જેમ કે જે પેલા ત્રણ ક્લાસરૂમ જે લોકડાઉન હતા કે જેનો કોઈ ઉપયોગ થતો ન હતો, તો આ ત્રણે ત્રણ ધોરણના જે વિદ્યાર્થીઓ છે એમને એક જ ક્લાસની અંદર વારંવાર બેસાડવા કરતા એ ત્રણ ક્લાસ જે લોકડાઉન છે એ ક્લાસરૂમની અંદર એ વિદ્યાર્થીઓને જો બેસાડવામાં આવે તો એક જ કલાકની અંદર ત્રણે ત્રણ વિદ્યાર્થીઓને સારી રીતે ભણાવી શકાશે. તો આને આપણે નામ આપીશું આર્થિક વિકાસ. આગળ થોડાક વધીએ. ત્યાર પછી આર્થિક વૃદ્ધિનો ખ્યાલ કયા દેશો સાથે સંકળાયેલો છે? તો આર્થિક વૃદ્ધિનો ખ્યાલ વિકસિત દેશો સાથે સંકળાયેલો છે. હવે આપણને પ્રશ્ન થાય વિદ્યાર્થી મિત્રો કે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ કેમ વિકસિત દેશો સાથે સંકળાયેલો છે? કારણ કે જે દેશોમાં ઓલરેડી વિકાસ થઈ ચૂક્યો છે તેને ફરીવાર વિકાસ કરવાની જરૂર નથી, પણ વિકાસને ટકાવવાની જરૂર છે, માટે ત્યાં આર્થિક વૃદ્ધિ સાથે સંકળાયેલો ખ્યાલ છે. સારું, આર્થિક વિકાસ કોની સાથે સંકળાયેલો ખ્યાલ છે? તો વિકાસશીલ દેશો સાથે સંકળાયેલો ખ્યાલ છે. હવે વિકાસશીલ દેશો એટલે કેવા દેશો વિદ્યાર્થી મિત્રો? જેમ કે ભારત જેવા દેશો. હવે ભારત જેવા દેશોની અંદર તાતી જરૂરિયાત શેની છે? તો આર્થિક વિકાસની જરૂરિયાત છે. એટલા માટે સતત ને સતત ભારત જેવા દેશો કોની ઝંખના સેવે છે? તો આર્થિક વિકાસની ઝંખના સેવે છે. તો આ રીતે કહી શકાય. આગળ થોડા વધીએ વિદ્યાર્થી મિત્રો. પાંચમો મુદ્દો, આર્થિક વૃદ્ધિને માપવાનું કામ બિલકુલ સરળ છે, જ્યારે આર્થિક વિકાસને માપવાનું કામ બિલકુલ મુશ્કેલ છે. હવે કેમ માપવાનું સરળ છે અને મુશ્કેલ છે? કારણ કે આર્થિક વૃદ્ધિ જે છે કોઈક બાબતને લાગુ પડે છે. જેમ કે એક્ઝામ્પલ તમને આપું કે ભારત સરકાર એલાન કરે કે ભાઈ આપણા ભારત દેશમાં ગરીબી નાબૂદ કરવી છે, તો ભારત સરકારનો ટોટલી ફોકસ કોની પર હશે? ગરીબી પર છે. તો ગરીબી નાબૂદ થવાથી શું મિત્રો વિકાસ થશે ખરો? તો નહીં થાય. એ માત્ર ને માત્ર શું થશે? તો વૃદ્ધિ થશે. સારું, હવે વિકાસ એક વિકાસને માપવું મુશ્કેલ છે. કેમ મુશ્કેલ છે? કારણ કે કોઈ પણ દેશની અંદર વિકાસ કરવો હોય ને તો કોઈ ક્ષેત્રમાં નહીં, દરેકે દરેક ક્ષેત્રને ધ્યાનમાં લેવા પડે. જેમ કે ગરીબી હોય, બેરોજગારી હોય, જન્મદર હોય, મૃત્યુદર હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, આ તમામે તમામ બાબતોને આપણે ધ્યાનમાં લેવી પડે. એટલા માટે દરેકે દરેક ક્ષેત્રની અંદર કેટલો વિકાસ થયો છે તે માપી શકાતો નથી. ત્યાર પછી આગળ થોડાક વધીએ વિદ્યાર્થી મિત્રો. આર્થિક વૃદ્ધિનો ખ્યાલ સીમિત છે, જ્યારે આર્થિક વિકાસનો ખ્યાલ વિસ્તૃત છે. કેમ? કારણ કે હમણાં આપણે ઉપર વાત કરી કે આર્થિક વૃદ્ધિ કઈ બાબતોને ધ્યાનમાં લે છે? પરિમાણાત્મક. જ્યારે આર્થિક વિકાસ કોને ધ્યાનમાં લે છે? પરિમાણાત્મક તેમજ ગુણાત્મક. એટલા માટે એનો ખ્યાલ કેવો છે? વિસ્તૃત છે. આગળ થોડાક વધીએ. આર્થિક વૃદ્ધિમાં સાતમો મુદ્દો કે આર્થિક વૃદ્ધિ ને માત્ર ને માત્ર કોની સાથે સંબંધ છે? તો આર્થિક વૃદ્ધિને માથાદીઠ આવકના વધારા સાથે સંબંધ છે, જ્યારે આર્થિક વિકાસને માથાદીઠ આવકના વધારા ઉપરાંત તેની વેચણી સાથે પણ તેનો સંબંધ આપણે જોવા મળે છે. આગળ વધીએ થોડા. આઠમો મુદ્દો, આર્થિક વિકાસ વિના આર્થિક વૃદ્ધિ શક્ય છે. આર્થિક વિકાસ વિના આર્થિક વૃદ્ધિ શક્ય છે. બરાબર સમજો વિદ્યાર્થી, આ થોડોક ડિફિકલ્ટ ટોપિક છે. આર્થિક વિકાસ વિના આર્થિક વૃદ્ધિ શક્ય છે, પણ આર્થિક વૃદ્ધિ વિના આર્થિક વિકાસ શક્ય નથી. હવે આને થોડુંક એક્ઝામ્પલની મદદથી હું સમજાવવાનો પ્રયત્ન કરી શકું કે આની અંદર એવું કહી શકાય કે આપણા દેશની કોઈ પણ વિદ્યાર્થીનું ઉંમર તો એની વધવાની છે, પણ દરેક વ્યક્તિ જે ઉંમર એની વધવાની સાથે એ સારું ભણવાનો છે એવું કહી શકાતું નથી. જ્યારે આર્થિક વિકાસની અંદર આપણે વાત કરવા જઈએ તો આપણે અત્યારે 12મા ધોરણમાં છીએ, તો 12મા ધોરણ માટે જરૂરિયાત શેની છે? તો 12મા ધોરણ માટે કોઈ પણ વિદ્યાર્થી 16 કે 17 વર્ષનો હોવો જોઈએ. બરાબર, તો એનો મતલબ એ થયો કે આર્થિક વિકાસ, આર્થિક વૃદ્ધિ વિના આર્થિક વિકાસ શક્ય નથી. ત્યાર પછી આગળ થોડાક વધીએ. આર્થિક વૃદ્ધિ પરિણામ છે, પણ કોનું પરિણામ છે? આર્થિક વિકાસનું પરિણામ છે. જ્યારે આર્થિક વિકાસ એ કારણ છે, પણ કોનું કારણ છે? તો આર્થિક વૃદ્ધિનું કારણ છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને જે આજે ટોપિકની આપણે ચર્ચા થઈ કે આર્થિક વૃદ્ધિ અને વિકાસનો અર્થ તેમજ બંને વચ્ચેનો તફાવત, તો આશા રાખું કે દરેકે દરેક વિદ્યાર્થીને
આ મેં જે સમજાવ્યું તેમાં પૂરેપૂરી ખબર પડી હશે, તેમ છતાં પણ જો ખબર ના પડી હોય તો હું તમને પીડીએફ કરી દઈશ, બરાબર? તો પીડીએફની મદદથી તમે ડિટેલમાં વધારે આને વાંચી શકશો. અને તેમ છતાં પણ તમારે જો મારી સાથે વાતચીત કરવી હોય તો એના માટે મેં તમને નંબર અહીં લખેલો જ છે મારો, એ નંબર પર તમે મને વોટ્સઅપ કરી શકો અથવા કોલ કરીને પણ વધારે જાણકારી મેળવી શકો છો. નમસ્કાર, અસ્તુ.